हेलो फ्रेंड्स, जय श्री कृष्ण। मारा किचन में तमारुं स्वागत है। आज आपणे बनावीशुं वाळ माटे खूब खूब ज हेल्धी हेर ऑइल। घणानो प्रश्न है कि मैं आ रेमेडीनो यूज कर्यो, आ पेकनो यूज कर्यो, आ हेर ऑइलनो यूज कर्यो, छतां मारा वाळ વધતા નથી, ઉતરતા બંધ થતા નથી। ઘણા લોકોના આવા પ્રોબ્લેમ છે, પણ આજે હું જે હેર ઓઇલ બનાવીશ તેનાથી તમારા વાળના પ્રશ્નો બધા સોલ્વ થઈ જશે। ઘણા લોકોને નાનામાં નાની વિટામિન ઈ કેપ્સ્યુલ પણ સારું કામ આપે છે, તો ઘણા મોંઘા હેર ઓઇલ, મોંઘા હેર પેક પણ યુઝ કરે તો પણ સારા પ્રશ્નો સોલ્વ નથી થતા। કશું જ કરવાની જરૂર નથી, ફક્ત એક ચીજ યુઝ કરો, તમારા વાળની તાકાત વધારી દેશે, જળમૂળથી મજબૂત બનાવી દેશે, વાળને ખરતા રોકી દેશે, હેર ગ્રોથને બૂસ્ટ કરશે। બહુ જ ઓછી સામગ્રી છે, જેને આપણે અમૃત ફળ તરીકે ઓળખીએ છીએ, તે છે આંબળા। આંબળાનો આપણે સદીઓથી વાળ માટે યુઝ કરીએ છીએ। આંબળા વાળને લાંબા કાળા ગ્રોથ વધારશે, ખરતા અટકાવશે। આંબળાનો એકદમ સિમ્પલ યુઝ કરવાનું બતાવીશ। તેનાથી તમારા વાળ સફેદ પણ નહીં થાય, ખરશે પણ નહીં, કોઈ કેમિકલ્સનો ઉપયોગ નહીં કરીએ, એટલે લાંબા સમય સુધી વાળ લાંબા કાળા અને સિલ્કી રહેશે। તો ચલો વાળ માટે ખૂબ જ હેલ્ધી તેલ બનાવવાનું સ્ટાર્ટ કરીએ। રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે। સૌથી પહેલા આજ હું તેલ બનાવવા માટે ખૂબ જ સારી અને સિમ્પલ રીત બતાવીશ। આંબળાનું તેલ ઘરે બનાવવાની। રેગ્યુલર ઉપયોગ કરશો એટલે તમારા વાળની કાયા પલટ થઈ જશે। કઈ રીતના તેને બનાવવું તે જોવા માટે વિડીયોને બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો। તો પહેલા તો તેલ બનાવવા માટે ફ્રેશ આંબળા લેવા ખૂબ જ જરૂરી છે। મેં ટોટલ 7 આંબળા લીધા છે। તેને સારી રીતના કટ કરીને તેનો બીનો ભાગ અલગ કરી લઈએ। તેની સાથે લેશું 2 ઇંચ જેટલા આદુના ટુકડા। તેની છાલ ઉતારીને તેના નાના ટુકડા કરીશું, પછી આંબળાની સાથે રાખીશું। ત્યારબાદ તેલ માટે ખાસ ચીજ છે, તેનાથી ખૂબ જ સારું રિઝલ્ટ મળશે, તે છે મીઠા લીમડાના પાન યા કડી પત્તા। જો તમારી પાસે ફ્રેશ મીઠા લીમડાના પાન ના હોય તો સુકેલા પાન પણ ચાલે, રિઝલ્ટ બંનેનું સરખું જ મળશે। મીઠા લીમડાના પાન વાળ માટે જાદુઈ ચીજ છે, ખરતા વાળને અટકાવશે, હેર ગ્રોથને બૂસ્ટ કરશે। આ સારી ચીજોને મિક્સર જારમાં લઈશું। તેની સાથે 2 ટેબલસ્પૂન સરસવનું તેલ યા રાઈનું તેલ, આ બધી ચીજોને સારી રીતના પીસી લઈએ। તમે જોઈ શકો છો એકદમ સારી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે। હવે લઈશું એક જાડા તળિયાવાળું વાસણ, તેમાં 250 ગ્રામ કોપરેલ તેલ લઈશું। તેને હલકું ગરમ કરીશું, વધારે ગરમ નથી કરવાનું। હલકું ગરમ થાય એટલે તેમાં આપણે આંબળા, આદુ, મીઠા લીમડાની પેસ્ટ બનાવી છે તે નાખીશું। તેને સારી રીતના તેલમાં મિક્સ કરીશું। આ તેલ વાળ માટે ખૂબ જ સારું રિઝલ્ટ આપશે। આ તેલને લો ફ્લેમ ઉપર આપણે ઉકાળીશું, એટલે તેમાં ઉમેરેલી સામગ્રીના ગુણધર્મો નાશ ના પામે અને આપણું તેલ સરસ તૈયાર થાય। બિલકુલ હાઈ ફ્લેમ નથી રાખવાની, એ વાતનું ખાસ ધ્યાન રાખજો। તમે જોઈ શકો છો સારી ચીજ તેલમાં સારી રીતના મિક્સ થઈ ગઈ છે। મિક્સ થઈને થોડી ડ્રાય થઈ ગઈ છે, એકદમ વધારે ડ્રાય નથી થવા દેવાની, થોડી ડ્રાય થાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની। હજુ તેલ ગરમ છે, ઠંડુ થશે એટલે તે ડ્રાય થઈ જશે। હવે તેને ઠંડુ થવા દઈએ। તેલ સારી રીતના ઠંડુ થઈ ગયું છે તો તેને એક બાઉલ પર ગરણી રાખીને તેના પર કોટનનું મલમલનું કપડું રાખીને તેને ગાળી લઈએ। કપડાને બધી જ બાજુથી ભેગું કરીને
આ રીતના પ્રેસ કરીશું એટલે બધું જ તેલ ગળાઈ જશે. તો પ્યોર આમળાનું તેલ રેડી છે. તો મિત્રો, બજારમાં આટલું પ્યોર ઓઇલ તમને ક્યાંય નહીં મળે, તેની મારી ગેરંટી છે. કોઈને કોઈ મિક્સ હોય જ છે, કોઈ મિલાવટ હોય જ છે. પાવરફુલ ચીજ તમને ના મળે, જે નેચરલ વસ્તુમાં હોય તે. તો આ તૈયાર થયેલા હેર ઓઇલને વાળમાં કઈ રીતના લગાવવું તે હું તમને બતાવીશ. તો તેને રેગ્યુલર વાળમાં મસાજ કરવાથી તમને 100% ફાયદો થશે. આ રીતના આંગળાના ટેરવાથી હળવે હાથે મસાજ કરવાનું, એટલે તેલ વાળના મૂળ સુધી પહોંચી જાય. આ તેલ તમારા વાળને ઝડપી કાળા કરશે, ઝડપથી મજબૂત બનાવશે, વાળને સ્ટ્રોંગ બનાવશે, એટલે વાળ ખરતા તરત જ અટકી જશે. કારણ આપણે તેમાં આંબળા, આદુ, મીઠા લીમડાના પાન, સરસવ તેલ આ સારી ચીજ વાળ માટે ખૂબ જ ફાયદાકારક છે. કારણ કે આ તેલ બિલકુલ નેચરલ છે. આ તેલને તમે એકવાર બનાવીને પૂરા 1 વર્ષ સ્ટોર કરી શકશો, બિલકુલ ખરાબ નહીં થાય. તેલ તમને કમાલનું રિઝલ્ટ આપશે. પ્યોર આમળાનું તેલ, કોઈ કેમિકલ વગર પ્યોર. તો જરૂર એકવાર ટ્રાય કરજો. પહેલા પણ અનેક ઔષધિ ગુણોથી ભરપૂર તેલની રેસીપી મારી ચેનલ પર શેર કરેલ છે. જો તમારા વાળ ખરે છે, નાની ઉંમરમાં સફેદ છે, વાળનો ગ્રોથ નથી થતો, વાળમાં ખોડો છે, તો આ તમામ પ્રશ્નોના સોલ્યુશન છે આ હેર ઓઇલમાં. તો અનેક પ્રકારની ઔષધિ ગુણોથી ભરપૂર આ હેર ઓઇલના ઓર્ડર અમે લઈએ છીએ. તો તેના કોન્ટેક્ટ નંબર નીચે આપેલા છે. તો સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.